हेलो फ्रेंड्स, आज फरीथी प्लस एकाउंटिंग सॉफ्टवेर में एक नवो पॉइंट जोशुं। फ्रेंड्स, काले आपणे जोयुं के ब्रोकरना हवाला कई रीते नाखी शकीए, ब्रोकरेज आपणे कई रीते एड करी शकीए अने ब्रोकरेज ऑटो एड कई रीते करी शकीए। हवे फ्रेंड्स, आजनो आपणो पॉइंट छे के आपणे जे अमाउंट लखीए छीए एमां कोमा ने ए कई रीते करवुं। सौ प्रथम फ्रेंड्स फ्रेंड्स सेटअप में जशुं। एमां कंपनी सेटअप, અહીં કસ્ટમાઇઝેશનમાં અહીં બાકી એક બે પોઈન્ટ છે તો એ જોઈ લેશું। પેલું છે ફ્રેન્ડ્સ, અહીં રિક્વાયર્ડ ક્વોન્ટિટી ડિટેલ્સ, એટલે કે તમારે સેલ પરચેસ ઇન્વોઇસમાં ક્વોન્ટિટી ડિટેલ્સ જોતી હોય તો અહીં યસ કરવાનું રહેશે। એની કાંઈ પણ અત્યારે એટલી ખાસ જરૂર હોતી નથી। જેમાં તમારે ક્વોન્ટિટી ડિટેલ્સ જોતી હોય એમાં તમારે એન્ટર આપીને સિલેક્ટ કરીને એડ કરવાનું રહેશે। ત્યાર પછી અહીં ફ્રેન્ડ્સ આપેલું છે કે કોમા સ્ટાઇલ, એટલે કે તમારે કોમા એડ કરવા છે તો કોમાની સ્ટાઇલ રાખવી પડશે, યસ કરીશું। ત્યાર પછી રિક્વાયર્ડ કોમા અમાઉન્ટ, તો યસ કરીશું। અહીં કોમા સ્ટાઇલમાં લાખમાં રાખવા છે, મિલિયનમાં રાખવા છે તો અહીં લાખમાં રાખી દેશું। એસ્કેપ આપીને સેટઅપ આપણું સેવ કરીશું। હવે ફ્રેન્ડ્સ, અહીં બેલેન્સ શીટમાં જોશું તો આપણે કોમા જોવા મળશે। અહીં આપણે જોશું તો કોમા જોવા મળશે, 1,29,000,000। આ રીતે કોમા જોવા મળશે ફ્રેન્ડ્સ। કોમા કઈ રીતે કરવા એની તમને હવે ખ્યાલ આવી ગયો હશે। જ્યાં દરેક અમાઉન્ટ આવતી હશે એમાં ફ્રેન્ડ્સ કોમા જોવા મળશે। અહીં તમે જોશો તો અહીં પણ કોમા જોવા મળશે। સેલ ઇન્વોઇસમાં તમે દરેક જગ્યાએ કોમા જોઈ શકો છો ફ્રેન્ડ્સ। એને હટાવવા માટે સેટઅપમાં જશું, કંપની સેટઅપ, અહીં કસ્ટમાઇઝેશનમાં જે સેટઅપ કોમાનું કરેલું છે અહીંયા નો કરી દેશું, એટલે એ કોમા નીકળી જશે। અહીં કોમા સ્ટાઇલ અમાઉન્ટમાં નો કરી દેશું, સેટઅપ આપીને સેવ કરી દેશું। બેલેન્સ શીટમાં જોશું તો અહીં આપણે હવે ક્યાંય પણ કોમા જોવા મળશે નહીં। થેન્ક યુ ફ્રેન્ડ્સ, આજનો પોઈન્ટ હવે પૂરો કરીએ। કાલે ફરીથી એક નવો પોઈન્ટ જોઈશું। થેન્ક